मित्रों, आज हम इंडा का साग बनाने वाला है। ए डोंगरी मोल लेवानी, पछि इंडु से आ टमेटो मोल लेवानो, एक चमची चटनी, एक चमची हरदर, एक चमची धाणा जीरू, एक चमची मीठू, एक चमची लसन अने आदू कूटेलू नाखवानू छे। आपणे थोड़ु पाणी एड करी देवानू, गैस शुरू करी देवानो, ટોપડી મેલવા મૂકવાની। ટોપડીમાં પાણી જે હોય એ ઉકળી જાય ત્યારબાદ એમાં થોડું તેલ નાખવાનું। ગેસ થોડો મીડિયમ રાખવાનો, બહુ જ નહીં રાખ, તાકી તેલ બળી ન જાય, નહીં બેસી ન જાય। એમાં પછી આપણે ચટણી નાખીશું, પછી થોડું હલાવી દઈશું, પછી એને ઉકળવા દઈશું થોડી દેર, એટલે થોડુંક હલાવી, થોડી દેર થાય પછી પાસું હલાવવાનું, તાકી નીચે બેસી ન જાય। પછી ટમેટી નાખવાનું, પછી હલાવવાનું, થોડી દેર ઉકળી નાખી, પછી થોડી દેર ચમચીની મદદથી હલાવી નાખવાનું। પછી પાછું થોડી દેર પછી પાછું હલાવવાનું, થોડી દેર એને ઉકળવા દેવાનું। થોડી દેર પછી એનો ચટણી નાખી દેવાની, પછી હલાવી નાખવાનું, પછી મોરસાપ મસાલો નાખવાનો, એક ચમચી અડધી, તમારે જેટલો નાખો એટલો, આ આપણું ઈંડું છે, ઇસકા એક વાટકીમાં ફોડી નાખેંગે, ફૂટી ગયું છે, એક વાટકીમાં ફોડવાનું, આ ફૂટી ગયું છે ઈંડું, પછી આને હલાવવાનું, આપણે જે વઘારશે ને હલાવવાનું, પછી એ ઈંડુ છે ને એમાં નાખી દેવાનું, થોડી દેર હલાવતું રહેવાનું। જો આપણો પાક સરખી રીતે પાકી ગયો છે, થોડી ધાણા ભાજી એડ કરી દેવાની। જો મારો કોન્સેપ્ટ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને બાજુમાં જે લાલ બટન